નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આજે ફરી એક વખત ખેડૂતો બાજી હાર્યા છે. જી હા દોસ્તો, આ જુગાર જે લોકો જુગાર રમતા હોય તીન પત્તી, તો તીન પત્તીમાં બાજી આવતી હોય ને જતી હોય છે, સેમ અત્યારે ખેતીની પરિસ્થિતિ છે. ગઈકાલે રાત્રે જબરજસ્ત વરસાદ પડ્યો છે ગીર સોમનાથના અલગ અલગ તાલુકાની અંદર. મુદ્દો છે ખેડૂતોની મગફળી. આ જુઓ, આ તમામ મગફળી, જોકે આ ખેડૂત નસીબદાર છે કે તેણે પોતાની જમીનમાંથી લણવા માટે નથી કાઢી, પરંતુ આવા અનેક હજારો ખેડૂતો અહીંયા પર છે જેણે પોતાની મગફળીને લણવા માટે હવે ખેતરની બહાર કાઢી છે. અને જ્યારે ખેતરની બહાર કાઢે છે અને ત્યારબાદ વરસાદ પડે છે એટલે પશુનો ચારોથી લઈને મગફળીને ભારે નુકસાન થાય છે. ને આવું જ આ ખેડૂતોની સાથે ફરી એક વખત થયું છે. હજારો ખેડૂતોના મગફળીના પાથરા આ રીતે ખેતરોની અંદર પડ્યા છે. આ માત્ર એક ખેતર નથી, આવા અનેક ખેતરો છે, પરંતુ અહીંયા બાજુમાં લાગી લાગીને ખેતરોમાં આવું છે નહીં, કારણ કે હજી અમુક ખેડૂતોની મગફળી જમીનની અંદર છે. મુદ્દો છે મગફળીનો, લગભગ 4 મહિનાનો પીરિયડ હોય છે, 4 મહિનાનો પીરિયડ હોય છે જેને લઈને આ 4 મહિનાની અંદર મગફળીને કાઢવાની હોય છે. એ પાકી જાય છે, પછી ન કાઢે તો એ જમીનની અંદર મગફળીના જે ડોડવા હોય છે તે બહાર નથી આવતા, એટલે 4 મહિનાની અંદર કાઢી લેવાની હોય છે. પરંતુ આનો સમય મર્યાદા જે હોય છે મગફળીની એ પૂરી થઈ ગઈ છે અને હવે આ મગફળી છે તેને કાઢવી પડે એવી હતી. અને ખેડૂતોએ આ મગફળી વાદળાની વચ્ચે મજબૂરીમાં બહાર કાઢી છે જમીનની, પરંતુ આ મગફળી ઉપર રાત્રિના જોરદાર વરસાદ ખાબક્યો છે. અત્યારે આપણે આ ખેતર ભીનું નથી દેખાતું, એનું રીઝન એ છે કે પાણી જમીનની અંદર ઉતરી ગયું છે. પરંતુ ખેડૂતોની મગફળી ઉપર જે પાણી પડ્યું છે એ પાણીએ ખેડૂતોને ફરી એકવાર રડાવી દીધા છે. હાલ દિવાળી આવી રહી છે, ઘણી બધી ખેડૂતોને આશાઓ હતી આ મગફળીના પાક ઉપર અને એની દિવાળી કેવી જશે તે આ મગફળી ઉપર નક્કી હતું. સામાન્ય રીતે ખેડૂતો થોડા ઘણા ખુશ હતા એટલા માટે કે તેની મગફળી જે હતી એ આ વખતે ભારે વરસાદ પડ્યો છે, પરંતુ મીડિયમ તેના ખર્ચા નીકળી જાય એવા હતા. પણ છેલ્લે ફરી એક વખત આ વરસાદે દગો દીધો છે અને ખેડૂતોને બરબાદી તરફ ફરી એક વખત ધકેલા છે. હું ખેતીને જુગાર એટલા માટે જુગાર સાથે સરખાવું છું કે દર વર્ષે ખેડૂતો સાથે આવું થાય છે, કાં તો વધુ પ્રમાણમાં વરસાદ, કાં તો ઓછો વરસાદ, કાં તો અન્ય પાકોમાં આવેલી જીવાત. અત્યારે મગફળીની સાથે સાથે કપાસને પણ ભારે નુકસાન થયું છે. જેટલા ખેડૂતો કપાસ કરે છે એને પણ જબરજસ્ત નુકસાન થયું છે. અને આ ખેડૂતો માટે આવનારી દિવાળી અત્યારથી જ હોળી બની ગઈ છે. અમે સરકાર પાસે સહાય માગવા માટે આ વિડીયો નથી બનાવ્યા, પરંતુ આ ખેડૂતોનું દર્દ આપણા સુધી પહોંચે એ હેતુથી આ વિડીયો બનાવ્યો છે. ધન્યવાદ. ચલો.